હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે ગણેશ ચતુર્થી માટે ટ્રેડિશનલી ચૂરમાના લાડુ કેવી રીતે બનાવવા એ જોઈશું। ચૂરમાના લાડુ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને નાના મોટા દરેક જણને પસંદ હોય છે। ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ બાપાને પ્રસાદ તરીકે આ ચૂરમાના લાડુ ધરાવવામાં આવે છે, એ દરેક જણ જાણતા જ હોય છે। તો આજે આપણે એ જ ચૂરમાના લાડુ પરફેક્ટ માપ સાથે કેવી રીતે બનાવવા એ જોઈશું, જેથી જો તમે પહેલીવાર બનાવવા જઈ રહ્યા હોય, બિગિનર હોય, નવું રસોઈ બનાવવાનું શીખતા હોય તો પણ એ તમારાથી પરફેક્ટ જ બનશે। તો ચલો ચૂરમાના લાડુ બનાવવાનું શરૂ કરીએ। સૌથી પહેલાં તો એક થાળામાં આપણે 3 કપ જેટલો ઘઉંનો ગગરો લોટ ઉમેરીશું। ગ્રામમાં આ 350 ગ્રામ જેટલો ગગરો ઘઉંનો લોટ છે। 1 કપ જેટલો લોટ 170 ગ્રામ થશે, તો 3 કપ મળીને 350 ગ્રામ લોટ છે। હવે આની અંદર મેં મોણ માટે 1/4 કપ જેટલું ઘી પીગાળીને ઉમેર્યું છે। ગ્રામમાં જોશો તો 35 ગ્રામ જેટલું ઘી છે। હવે આપણે ઘીને આ રીતે લોટમાં પહેલાં બરાબર મસળીને મિક્સ કરી લઈશું। એ પછી આપણે એમાં પાણી નાખીને લોટ બાંધવાનો છે। અહીંયા મેં ઘીને લોટમાં સરસ રીતે મિક્સ કરી લીધું છે। હવે આપણે એમાં થોડું પાણી ઉમેરીશું અને મીડિયમ કઠણ આપણે લોટ બાંધવાનો છે। લોટ એકદમ વધારે કઠણ પણ નહીં અને એકદમ વધારે પોચો પણ નહીં, એ રીતનો બાંધવાનો છે। તો થોડું પાણી ઉમેરીને એનો હું મીડિયમ કઠણ લોટ બાંધી લઈશ। અહીંયા તમે જોઈ શકો છો કે મેં મીડિયમ કઠણ લોટ બાંધી લીધો છે અને લોટને થોડોક મસળી પણ લીધો છે। હવે તમે ચાહો અને જો તમારી પાસે સમય હોય તો 10 થી 15 મિનિટનો તમે એને રેસ્ટ આપી શકો છો, નહીં તો તરત જ તમે આ રીતે એમાંથી મુઠિયા બનાવીને તૈયાર કરી શકો છો। તો આ રીતે પહેલાં આપણે લંબગોળ શેપ આપીને 4 આંગળીની મદદથી એમાં થોડું ખાડા જેવું બનાવી લેવાનું છે। આ જ રીતે આપણે બાકીના બધા જ મુઠિયા બનાવી લેવાના છે। આ જ રીતે બધા જ મુઠિયા બની જાય તો આપણે એને તેલમાં ફ્રાય કરી લઈશું। તેલ મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને જ્યારે તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે આ રીતે એક કરીને મુઠિયા તેલમાં ઉમેરતા જઈશું અને ધીમા તાપે આપણે એને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય થવા દેવાના છે। એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે તેલ એકદમ વધારે ગરમ ના હોવું જોઈએ, નહીં તો મુઠિયા ઉપરથી તરત લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે। તો વચ્ચે હલાવતા રહીને આપણે એને ધીમા તાપે ફ્રાય થવા દઈશું। અત્યારે મેં અડધા જ મુઠિયા એડ કર્યા છે। હવે તમે જોઈ શકો છો કે આપણા મુઠિયા સરસ લાઇટ બ્રાઉન થઈ ગયા છે। તો આપણે એને એક બાઉલની અંદર બહાર કાઢી લઈશું। ટોટલ મને ધીમા તાપે 14 થી 15 મિનિટનો સમય લાગ્યો છે। ફરીથી જ્યારે તેલ એકદમ સરસ ગરમ થઈ જાય ત્યારે આપણે બાકીના પણ મુઠિયા સેમ એ જ રીતે એડ કરીને ધીમા તાપે લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય થવા દેવાના છે। જ્યારે બીજી વાર તમે મુઠિયા તેલમાં એડ કરો ત્યારે પહેલાં ગેસને ફાસ્ટ કરીને તેલને 1 મિનિટ ગરમ થવા દો, પછી જ મુઠિયા ઉમેરો। તો જ્યાં સુધીમાં બીજા મુઠિયા તળાય છે ત્યાં સુધીમાં આપણે જે પહેલાં મુઠિયા ફ્રાય કરીને રાખ્યા હતા એને આ રીતે 2-3 ટુકડામાં આપણે તોડી લેવાના છે, જેથી એ થોડા જલ્દી ઠંડા થઈ જાય। મુઠિયા જ્યારે એકદમ સરસ ઠંડા થઈ જાય ત્યારે આપણે એને આ રીતે એક મિક્સર જારમાં ઉમેરીશું અને સહેજ હલકું ગગરું રહે એ રીતનું આપણે પીસવાનું છે। એકદમ વધારે ગગરું પણ નહીં અને એકદમ પાવડર જેવું પણ નહીં, એ રીતનું આપણે પીસવાનું છે। હવે એક થાળાની ઉપર મેં આ રીતની નાના કાણાવાળો ચાળણો મૂક્યો છે, એની ઉપર આપણે બધું જ પીસેલું મિશ્રણ ઉમેરી દઈશું અને આપણે આ રીતે હાથથી ઘસતા રહીને એને ચાળી લેવાનું છે, જેથી જો કંઈક રહી ગયું હોય, ના પીસાયું હોય તો એ ઉપર જ રહી જાય। અને ચાળણો એકદમ નાના કાણાવાળો આવે છે એ જ આપણે યુઝ કરવાનો છે। તો નીચે આપણું લાડુ બનાવવા માટેનું ચૂરમું તૈયાર છે। 12 થી 15 મિનિટ પછી આપણા બીજા મુઠિયા પણ એકદમ સરસ તળાઈને લાઇટ બ્રાઉન થઈ ગયા છે। તો એને પણ આપણે બહાર કાઢીને થોડા ઠંડા થાય પછી નાના ટુકડામાં તોડીને મિક્સરમાં પીસી લેવાના છે। તો એને પણ મેં મિક્સર જારમાં પીસી લીધું છે। એને પણ આપણે સેમ એ જ રીતે ચાળી લઈએ। હવે આપણે એની અંદર ઉમેરીશું 1/4 કપ જેટલું સૂકા કોપરાનું છીણ। થોડાક આપણે ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યા છે, જેમાં 1 મોટી ચમચી કાજુ, 1 મોટી ચમચી બદામ અને 1 મોટી ચમચી સૂકી દ્રાક્ષ છે। 1 ચમચી જેટલી મેં આની અંદર ઇલાયચી પાવડર ઉમેર્યો છે। હવે આની અંદર આપણે 1/8 ટીસ્પૂન જેટલું એટલે કે 3 થી 4 ચપટી જેટલું જાયફળ છીણી લેવાનું છે, કારણ કે જાયફળનો ફ્લેવર થોડોક સ્ટ્રોંગ હોય છે, તો આપણે વધારે નહીં છીણીએ। હવે આપણે એમાં 1/4 કપ જેટલી પીસેલી દળેલી ખાંડ ઉમેરીશું। 1 કપની ઉપર 1/4 કપ જેટલી આ દળેલી ખાંડ છે। જો તમને લાડુ એકદમ વધારે જ મીઠા પસંદ હોય તો તમે આની અંદર 1/2 કપ ખાંડ પણ એડ કરી શકો છો। 3 કપ આપણે લોટ લીધો હતો તો એનાથી અડધી એટલે કે 1/2 કપ જેટલી આપણે દળેલી ખાંડ ઉમેરવાની હોય છે। અહીંયા મેં 1/4 કપ જેટલી દળેલી ખાંડ ઉમેરી છે। તો ખાંડને આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈશું। એ પછી આપણે એમાં ઘી ઉમેરીશું। તો ગેસ ઉપર મેં એક પેન ગરમ કરવા મૂકી દીધું છે, એની અંદર આપણે 1/4 કપ જેટલું ઘી ઉમેરીશું। 1 કપની ઉપર 1/4 કપ જેટલું આપણે ઘી ઉમેરવાનું છે। તો બીજું 1/4 કપ ઘી પણ આપણે ઉમેરી દઈએ।
જ્યારે પણ લાડુ બનાવો ત્યારે આપણે આ રીતે ઘીને પીગાળીને જ ઉમેરવાનું હોય છે। તો હવે આને આપણે પીગળવા દઈએ। ઘી એકદમ સરસ પીગળી ગયું છે। તો હવે આપણે થોડું થોડું કરીને ઘીને લોટની અંદર મિક્સ કરીશું। 3 કપ લોટના હિસાબથી 1/2 કપ જેટલું ઘી એકદમ પરફેક્ટ માપ છે। તેમ છતાં પણ આપણે થોડું થોડું જ ઘી ઉમેરીશું। તો ગરમ ઘી ઉમેર્યું છે એટલે પહેલાં આપણે ચમચીથી આ રીતે 1 મિનિટ મિક્સ કરીએ, પછી આપણે એને આ રીતે હાથથી મસળીને મિક્સ કરી લેવાનું છે। એકદમ સરસ મિક્સ કર્યા પછી આપણે થોડુંક મિશ્રણ લઈને લાડુ વાળીને જોવાનો છે। તો તમે જોઈ શકો છો લાડુ બિલકુલ પણ નથી બંધાઈ રહ્યો, આ રીતે વિખેરાઈ જાય છે। તો થોડુંક ઘી આપણે ફરીથી એમાં એડ કરીશું અને ફરીથી આપણે એને મિક્સ કરી લઈશું। ભલે આપણને ખબર જ હોય કે બધું જ ઘી લાગવાનું છે, તેમ છતાં પણ આપણે એકસાથે બધું ઘી નથી ઉમેરવાનું, થોડું થોડું કરીને જ ઘી ઉમેરીશું। અને આ રીતે લાડુ બાંધીને જુઓ તો હજી પણ આ લાડુ જે છે વિખેરાઈ રહ્યો છે। તો બાકીનું બધું જ ઘી આપણે ઉમેરી દઈએ। ટોટલ 1/2 કપ ઘી, 1/2 કપ દળેલી ખાંડ આપણે એડ કરી છે 3 કપ ઘઉંના ગગરા લોટમાં। ખાંડ નાખીએ છીએ ત્યારે ઘી આપણે થોડુંક વધારે જ જોઈશે, જ્યારે ગોળવાળા લાડુ જે છે એમાં ઘી વધારે નથી જોઈતું। તો હવે આ રીતનું મેં એક પ્લાસ્ટિક મોલ્ડ લઈ લીધું છે, એની અંદર આપણે લાડુનું મિશ્રણ આ રીતે દબાવીને ભરી લઈશું અને એકદમ સરસ એને આપણે ઇવન કરી લેવાનું છે। હવે એક પ્લેટની અંદર આપણે લાડુને કાઢી લઈશું। તો 1-2 વખત આ રીતે ટેપ કરશો તો આરામથી તમારો લાડુ બહાર નીકળી જશે। જો તમારી પાસે એ રીતનું પ્લાસ્ટિક મોલ્ડ ના હોય તો તમે આ રીતે ગોળ લાડુ પણ બનાવી શકો છો। બંનેનો ટેસ્ટ સેમ જ આવશે, પણ બસ દેખાવમાં એ મોલ્ડવાળા લાડુ સારા લાગે છે। પણ જ્યારે તમે આ રીતે ગોળ લાડુ બનાવો છો ત્યારે એકદમ સરળતાથી તમે એને ખસખસમાં કોટ કરી શકો છો, જ્યારે મોલ્ડવાળા લાડુને તમે ખસખસમાં કોટ નથી કરી શકતા। તો ફ્રેન્ડ્સ, આપણા ચૂરમાના લાડુ બનીને તૈયાર છે। આટલી ક્વોન્ટિટીમાં ટોટલ 11 લાડુ બનશે મીડિયમ સાઇઝના। અને જો તમારે ગોળ ચૂરમાના લાડુની રેસીપી જોવી હોય તો એ મેં પહેલાં જ ચેનલ પર બતાવેલી છે। વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની હું લિંક પણ આપી દઈશ, જેથી તમે જોઈ શકો। જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। અને જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।